નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે ઘરે શીખીએ જે તમને આપવામાં આવે છે તેમાં સારી મહેનત કરો છો, એકમ કસોટી પણ આપો છો, છતાં પણ આપણે આગળ થોડું જાણવા માટે નવીન વસ્તુ આપણે ધોરણ 8 નું એક પ્રકરણ છે વર્ગ અને વર્ગમૂળ, એના વિશે થોડીક આપણે આજે માહિતી મેળવવાના છીએ। ધોરણ 6 અને 7 માં તમે શીખી ગયા કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય એને પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય। જેમ કે 25, 25 નું વર્ગમૂળ 5 તો 25 એ કેવી સંખ્યા થાય? પૂર્ણ વર્ગ। 64 નું વર્ગમૂળ 8 તો 64 એ કેવી સંખ્યા થાય? પૂર્ણ વર્ગ। 6, 7 માં તમે 1 થી 10 વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યા આવે? 1 થી 100 વચ્ચે આવા પ્રશ્નોના જવાબ પણ આપેલા છે। તો આજે આપણે એનાથી થોડુંક આગળ અહીં તમારી સામે બોર્ડ ઉપર મેં 1 થી 20 સુધીની જે સંખ્યા છે એના વર્ગ કરેલા છે। 1 નો વર્ગ તો કે 1 ગુણ્યા 1 એટલે 2 નો વર્ગ એટલે કે 2 ગુણ્યા 2 એટલે 4, આવી રીતે 1 થી 20 સંખ્યા સુધીના મેં વર્ગ લખેલા છે। હવે આ બધી સંખ્યાના વર્ગો જોઈ અને આપણે અમુક તારણો કાઢવાના છે કે જેથી આપણે પરીક્ષામાં કોઈ પણ બીજી કઈ જે તૈયારીઓ કરતા હોય તેમાં આપણને મદદરૂપ થઈ શકે। અહીં જુઓ તમે તો 1 નો વર્ગ 1, 11 નો વર્ગ 121, બંને સંખ્યામાં એકમનો અંક 1 હતો, આપણે એનો વર્ગ કર્યો તો જવાબમાં જે સંખ્યા મળી તેનો એકમનો અંક 1 મળે છે। એનાથી આગળ જઈએ આપણે 9 નો વર્ગ તો 81, 19 નો વર્ગ તો 361, આ બંને સંખ્યામાં એકમનો અંક 9 હતો, આપણે વર્ગ કર્યો તો એમાં એકમનો અંક કેટલો મળે છે? 1 મળે છે। આના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ મિત્રો કે જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તે સંખ્યાનો જો આપણે વર્ગ કરીએ તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા 1 જ મળે। આગળ જોઈએ 2 નો વર્ગ તો 4, 12 નો વર્ગ તો 144, હવે આપણે આગળ જોઈએ 8 નો વર્ગ તો કે 64, 18 નો વર્ગ તો 324, આ સંખ્યામાં આપણે જોયું કે એનો વર્ગ કરતા આપણને એકમનો અંક કેટલો મળે છે? 4। તો આના ઉપરથી વિદ્યાર્થી મિત્રો આપણે શું તારણ કાઢી શકીએ કે જે સંખ્યાનો એકમનો અંક 2 અથવા 8 હોય તે સંખ્યાનો જો આપણે વર્ગ કરીએ તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા 4 આવે। આગળ જોઈએ મિત્રો તો 3 નો વર્ગ 9, 13 નો વર્ગ 169, 7 નો વર્ગ 49, 17 નો વર્ગ 289, આ દરેક સંખ્યાનો આપણે વર્ગ કર્યો તો આપણને એકમનો અંક કેટલો મળ્યો? 9। તો આના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ મિત્રો તો કે જે સંખ્યાનો એકમનો અંક 3 અથવા 7 હોય તે સંખ્યાનો જો આપણે વર્ગ કરીએ તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા 9 મળશે। તો મિત્રો તમે તમારી જે નોટબુક છે એમાં 1 થી 50 સુધીની સંખ્યાના વર્ગ આવી રીતે લખી અને પછી જે હું તારણ બોલું છું એ તારણ ચકાસજો। આજનું આ તમારું ગૃહ કાર્ય એટલે કે લેસન। જો હું નિયમ બોલી જાઉં છું તમારે 1 થી 50 સુધીના વર્ગ તમારી બુકમાં લખી અને આ નિયમની ચકાસણી કરવાની છે। તો ફરીને એકવાર આપણે નિયમો બોલી જઈએ તો જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તે સંખ્યાનો જો આપણે વર્ગ કરીએ તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા આપણને 1 મળશે। આવી જ રીતે જે સંખ્યાનો એકમનો અંક 2 અથવા 8 હશે તે સંખ્યાનો જો આપણે વર્ગ કરીશું તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા કેટલો મળશે? 4 મળશે। આ જ રીતે આગળનો નિયમ જે સંખ્યાનો એકમનો અંક 3 અથવા 7 હશે તેનો આપણે જો વર્ગ કરશું તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા 9 મળશે। જે સંખ્યાનો એકમનો અંક 4 અથવા 6 હશે તે સંખ્યાનો જો આપણે વર્ગ કરશું તો મળતી સંખ્યાનો એકમનો અંક હંમેશા 6 મળશે। અને જે સંખ્યાનો એકમનો અંક 5 હશે તેનો વર્ગ કરશું તો આપણને એકમનો અંક 5 મળશે। જે સંખ્યાનો એકમનો અંક 0 હશે તેનો આપણે વર્ગ કરશું તો
તો આપણને એમાં પણ એકમનો અંક શૂન્ય મળશે. જો એક શૂન્ય હશે તો બે શૂન્ય મળશે. તો અહીંયા આટલી આપણે જે માહિતી આપી એના ઉપરથી આટલું ગૃહ કાર્ય જે આગળ મેં કીધું એ તમારી નોટબુકમાં કરજો અને આગળનો જે આ પ્રકરણનું જે માહિતી છે એની આપણે આવતા પીરિયડમાં વાત કરીશું. નમસ્કાર મિત્રો.